પોતાને એક જ આધાર હતો પોતાનો બાપ. એ મેલી એને હાલી નીકળ્યો. વેની ધરતી સોયાદ જગતમાં એ હાથ 8 મહિના થયા છે. અમારે સ્વર્ગવાસી શ્રી કાળુભાઈ માતાજીના ભુવા હતા, બાનાધારી હતા, આ ગુંગળમાં પણ પોતે એક નિરાધાર. આ પોતાના 3 ઝીણા ઝીણા પહોળા. આવું બન્યું ને મેં ફોન કર્યો ભાઈ, મેં કીધું વિલાસ વિશાલ ખાલી ફોન ઉપાડ્યો ને ત્યાં ફોન ની માલિક મને કે ભરતભાઈ અમે નો ધારા બની ગયા અને વિશા કરા જગત માય મારું કોઈ જેના આગળ આજી આવી અમારા બાપ ભાઈ સુખ દુઃખ ની વાતો કરતા. અમારા હૈયાની માલિબા કઈક દુઃખ હોય ને અમારા બાપ ભાઈ અમે આહુડા પાડીને માથે હાથ ફેરવી રેવાથી મારા દીકરાઓ સાલા રહી જાય. જગત માય મારું કોઈ કારણ હરી હરી કરી માંડ માળો પૂછતો હતો પણ મારા બાપ હેમરાજ રામજી ની દેવી અમારો માળો વિખાઈ ગયો. અમારું દુબરું પાલિયું નજરમાં આવ્યું મારા બાપ ગોર મલલી દીવે મારા બાપ યમરાજની દીવી મરી જડિયા ના મળે. જગત તો રૂઠી ગયું છે. આ બસલાવનું હવે કોઈ નથી. મારા બાપ હેમરાજની દેવી તારા સિવાય અને રોતાને સાના રાખે એવું કોઈ નથી. મારી પાવાની દેવી રેવા દે મારા વિશાલિયા. શું હોશિયાર આવડા પાડે અને બેટા નબળું પાણી ઉર્યું ને અને અમારા હાડા તલ પહોળા રહ્યા ને એને મેલીને જો સુખડ્યું શેઠી જાવ અને અમારા બસલાની કદાચ રાતમાં પોરે પોરે ખબરું લેવા જો હું ગોરમલની દેવી હું હેમરાજની દેવી આપે નો આવું ને તેથી મને પાવાની દેવી મને દાદા ગોરમલની દેવીને ફોન લાગી જાય ભાઈ. આ ગરીબ પહોળા છે ને મને હેમરાજ રામજી ની દેવી મને ગોરમતી દેવી વાલા છે. અને બેટા એક દી તારા નબાપાનો બાપ તો હું પાવાની દેવી બની જાઉં અને એક દી આ ગુગળની જગ્યા માથે મારા કાર્યનું અમર નામ નો રાખું અને બેટા તારા મનના ઓરતા જો પૂરા નો કરી દઉં ને તેથી મને ગોરમલની દેવી મને હેમરાજ રામજીની દેવીને ખોટ લાગી જાય ભાઈ. મરી દેવી
દેવીશ નહીં મારી પાવાની દેવી અરે તારા લાખો ગુના થઈ ગયા છે તારી વાતને નહીં ઓળખાણી હોય પણ એક દિન આ સમય કારું કુવા વજીતા એના મુખેથી તું બોલીશ તો બેટા અમારા હાડા તલ પહોળારિયા ને કોક દીકના સમય દોઈલો સમય હોય પણ ગોરબલની દેવીને મને પાવાની દેવીને હાથ પાડે અને બેટા હાથ પાડે જો હામો હોકારો ન દઉં તેથી મને ગોરબલની દેવીને મને હેમરાજ રામજીની દેવીને મને પાવાની દેવીને ખોટ લાગે ભાઈ અરે તું કઈ જી પણ જગત ને કેવા દેતી નહીં અરે તારા લાખો ગુના કહી રહીશ પણ તું કઈ જી જગત ને નો કહેવા દેતી મારા વિશાલિયા હાલ મારી ગુગળની જગ્યા માથે મારો કાર્યો થઈને બેહી જા અને બેટા તારા કાર્યની અધૂરી બોલી છે ને બેટા પૂરી કરી દે અને અહીંયા જતા મારા હાડા તલ પહોળાની જો માંગણી પૂરી ન કરું ને તો મને ગોરબલની દેવીને ખોટ લાગી જાય ભાઈ મારી દાય અને માયા મેલી સુગડિયો સેટી જાતી ની મારા બાપ ગુરમલની દીવી બેટા એક દિન આ સમય કે જડિયાની જગ્યા માથે મે ગોરબલની દીવી અમર બોલી માંડી મારી વસ્તી મારી બોલીને ઓળખી લ્યો અને ધર્મથી ઢુકડા કર્મથી સેટા જઈ પણ મને હેમરાજ રામજીની દેવીને મને ગોરબલની દેવીને હાથ પાડો અને બેટા જો હામો હોકારો ન દઉં ને તેથી મને ગોરબલની દેવીને ખોટ લાગી જાય મારી નાય મળ્યા